तो मित्रों स्वागत है गुजरात जी के यूट्यूब चैनल एक नवा वीडियो में। तो मित्रों आजना वीडियो में आपने गुजरात जी के એટલે ગુજરાત ભૂગોળના અગત્યના પ્રશ્નો જોવાના છીએ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો। તો મિત્રો પહેલો પ્રશ્ન છે, ગુજરાતમાં સૌપ્રથમ દૂધ ઉત્પાદક સહકારી મંડળીની સ્થાપના ક્યાં અને કયા જિલ્લામાં કરવામાં આવી હતી? તો જવાબ આવશે 84 તાલુકો અને જિલ્લો આવશે સુરત। આગળનો પ્રશ્ન, ગુજરાતનું વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટું અભયારણ્ય કયું અને કયા જિલ્લામાં છે? તો જવાબ આવશે સુરખાબનગર અને એ આવેલું છે કચ્છ જિલ્લાની અંદર। આગળનો પ્રશ્ન, ગુજરાતનું વિસ્તારની દ્રષ્ટિએ સૌથી નાનું અભયારણ્ય કયું અને કયા જિલ્લામાં આવેલું છે? તો એ જવાબ આવશે કચ્છ ઘોરાડ અભયારણ્ય, કચ્છ જિલ્લાની અંદર। આગળનો પ્રશ્ન, પનાલા ડિપોઝિટ એ ગુજરાતના કયા જિલ્લામાં કયા ખનિજથી સંલગ્ન જથ્થો છે? તો જવાબ આવશે કેલ્સાઇટ અને જિલ્લો આવશે જૂનાગઢ જિલ્લો। સૌરાષ્ટ્રના ઉચ્ચ પ્રદેશ ગિરનાર અને ગીરની ટેકરીઓમાં કયા પ્રકારના અગ્નિકૃત ખડકો જોવા મળે છે? તો જવાબ આવશે બેસાલ્ટ ખડકો જોવા મળે છે। ગુજરાત પ્રાઇમ મૂવર્સ નામનું ટર્બાઇન બનાવવાનું કારખાનું ક્યાં આવેલું છે? તો જવાબ આવશે હાલોલ, જિલ્લો પંચમહાલ। દૂધધારા ડેરી ક્યાં આવેલી છે? તો જવાબ આવશે ભરૂચની અંદર આવેલી છે દૂધધારા। આગળનો પ્રશ્ન, ગુજરાતમાં સૌપ્રથમ જીએસએફસીની સ્થાપના ક્યાં અને ક્યારે કરવામાં આવી હતી? તો જવાબ આવશે બાજવા વડોદરા ઈસવીસન 1962ની અંદર। આગળનો પ્રશ્ન, ગુજરાતમાં કુલ કેટલા પ્રકારની જમીનો આવેલી છે? તો 7 પ્રકારની જમીનો આવેલી છે ગુજરાતની અંદર। આગળનો પ્રશ્ન, તમાકુના પાક માટે કયા પ્રકારની જમીન જરૂરી છે? જવાબ આવશે રેતાળ, ગોરાડુ અને બેસર એટલે કે લોયસ પ્રકારની જમીન। ગુડખર અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? કચ્છ જિલ્લામાં આવેલું છે ગુડખર અભયારણ્ય। આગળનો પ્રશ્ન, જૂનાગઢ અને આણંદ કયા પાકની સંકર જાતો છે? તો જવાબ આવશે જૂનાગઢ એ મગફળી અને આણંદ છે એ તમાકુના પાકની જાતો છે। આગળનો પ્રશ્ન, બરોડા ડુંગરનું સૌથી ઊંચું શિખર કયું છે? તો જવાબ આવશે આબપરા। મગફળીના પાક માટે કયા પ્રકારની જમીન જરૂરી છે? જવાબ આવશે મધ્યમ કાળી કપાસની જમીન જરૂરી છે। તમાકુ ઋતુની દ્રષ્ટિએ કયા પ્રકારનો પાક છે? જવાબ આવશે રવિ પાક છે। આગળનો પ્રશ્ન, ગુજરાતની કઈ એક નદી 3 રાજ્યોમાંથી પસાર થઈ ગુજરાતમાં પ્રવેશે છે? તો જવાબ આવશે નર્મદા નદી, ગુજરાતની જીવાદોરી છે। આગળનો પ્રશ્ન, સૌથી વધુ ઘાસચારો કયા જિલ્લામાં થાય છે? તો જવાબ આવશે બનાસકાંઠા। આગળનો પ્રશ્ન, રાજસ્થાનમાં સિહોરી જિલ્લાના સિરણવાનના ડુંગરમાંથી કઈ નદી નીકળે છે? તો જવાબ આવશે બનાસ નદી। આગળનો પ્રશ્ન, શેરડીનો પાક ઋતુ પ્રમાણે કયા પ્રકારનો પાક છે? તો છે એ ખરીફ પાક છે। આગળનો પ્રશ્ન, ગુજરાતમાં કયા જિલ્લામાં GHCLનો 16S પ્લાન્ટ આવેલો છે? જવાબ આવશે જૂનાગઢ જિલ્લો। આગળનો પ્રશ્ન, વાંસી બોરસી બંદર કયા જિલ્લામાં આવેલું છે? નવસારી જિલ્લામાં આવેલું છે। સૌરાષ્ટ્રમાં ફાટ પ્રસ્ટોપન પ્રક્રિયા કયા કાળમાં અનુભવાઈ હતી? તો જવાબ આવશે ક્રિટેશિયસ કાળમાં। સૌરાષ્ટ્રની કઈ નદી સાબરમતીને મળે છે? તો જવાબ આવશે લીંબડી ભોગવો એક જ માત્ર નદી છે જે સૌરાષ્ટ્રની જે સાબરમતી નદીને મળે છે। આગળનો પ્રશ્ન, જૂનાગઢનો ચોરવાડથી ઉના સુધીનો ભાગ કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે લીલી નાગેર। આગળનો પ્રશ્ન, કયા ખનિજનો ઉપયોગ ખાંડના શુદ્ધિકરણમાં થાય છે? તો જવાબ આવશે તાંબુ। ગુજરાતમાં લાકડા વેરવાની સરકારી મિલ ક્યાં આવેલી છે? જવાબ આવશે વધઈ, જિલ્લો ડાંગ। દેવીરાજ અને દેવી તેજ કયા પ્રકારની સંકર જાતો છે? કયા પાકની સંકર જાતો છે? તો જવાબ આવશે કપાસ। આગળનો પ્રશ્ન, ગુજરાત કયા લાકડામાંથી બનાવવામાં આવે છે? તો જવાબ આવશે સિમરો। ગુજરાત દેશમાં ફળોના ઉત્પાદનમાં કયું સ્થાન ધરાવે છે? જવાબ આવશે 9મું સ્થાન ધરાવે છે। ગુજરાતમાં સૌથી વધુ કપાસનું વાવેતર કયા જિલ્લામાં થાય છે? તો જવાબ આવશે સુરેન્દ્રનગર। રાજપીપળાની ટેકરીઓનું સૌથી ઊંચું શિખર કયું છે? તો જવાબ આવશે માધાસર। આઈપીસીએલનું પૂરું નામ લખો તો ઇન્ડિયન પેટ્રોકેમિકલ્સ કોર્પોરેશન લિમિટેડ।
આગળનો પ્રશ્ન, ગુજરાતમાં સૌથી વધુ પાતાળ કૂવા ક્યાં આવેલા છે? તો જવાબ આવશે સુરેન્દ્રનગર. અને ગુજરાતમાં સૌથી વધુ કૂવા પૂછે તો એમાં આવશે જુનાગઢ. આગળનો પ્રશ્ન, ગુજરાતના કયા જિલ્લામાં સૌથી વધુ બેન્ટોનાઇટ મળી આવે છે? તો જવાબ આવશે કચ્છ. આગળનો પ્રશ્ન, છોટા ઉદેપુરની ટેકરીઓ એ કઈ ગિરિમાળાનો ભાગ છે? તો જવાબ આવશે વિંધ્યાચલ. કયા જિલ્લાની માત્ર એક જ જિલ્લાની સરહદ સ્પર્શે છે? તો જવાબ આવશે વલસાડ જિલ્લો. બાજરીના પાક માટે કેવા પ્રકારની જમીન જરૂરી છે? જવાબ આવશે રેતાળું અને ગોરાડ. રેતાળ અને ગોરાડુ જમીન બાજરીના પાક માટે વધારે જરૂરી છે. રાસ્કાવેર પરિયોજના ગુજરાતની કઈ નદીથી સંલગ્ન છે? તો જવાબ આવશે મહી નદી. આગળનો પ્રશ્ન, ગુજરાતમાં સૌથી વધુ ગાયો કયા જિલ્લામાં આવેલી છે? જવાબ આવશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલ પર પહેલી વાર આવે અને વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો.